વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું મૈસૂર ઢોસા। તેમાં આપણે સૌથી પહેલા મૈસૂર ભાજી બનાવવાની રીત જોશું અને ત્યાર પછી આપણે પેપર ઢોસાની રીત જોઈશું અને ઢોસા માટેનું બેટર બનાવવાની રીત મારી ચેનલ પર આપેલી જ છે। તો સ્ટેપ બાય સ્ટેપ આ આખો વિડીયો જોશો એટલે તમને પ્રોપર ટેકનિક આવડી જશે મૈસૂર ભાજી અને ઢોસો કઈ રીતે બનાવી શકાય। તો સૌથી પહેલા આપણે મૈસૂર ભાજી બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 4 નંગ બટેટા લીધેલા છે, તેને બાફીને સાલ કાઢી તેને કાપીને તૈયાર કરી લીધેલા છે। 3 નંગ ટામેટા, તેને પણ એકદમ બારીક કાપી લીધેલા છે। 3 નંગ ડુંગળી, તે પણ સરસ ઝીણી કાપીને તૈયાર કરેલી છે। 1 ચપટી હિંગ, 1 ટીસ્પૂન લીલું લસણ, 1 ચમચી કોથમીર, અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ભાજી મસાલો અને તેલ। તો બનાવવાની શરૂઆત કરીએ। હવે એક કઢાઈ લઈ તેમાં આપણે 4 ચમચી તેલ એડ કરી દઈએ। તેલ ગરમ થાય એટલે હિંગ એડ કરી દઈએ। હવે આપણે ડુંગળી એડ કરી દઈએ। ડુંગળીને આપણે 1 મિનિટ માટે ચડવા દઈશું। ડુંગળી થોડી ચડી ગઈ છે, હવે તેમાં ટામેટા એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, આદુ મરચાંની પેસ્ટ। હવે તેને ઢાંકીને મીડિયમ ગેસ પર 2 મિનિટ માટે ચડવા દઈએ। હવે ડુંગળી અને ટામેટા બંને સરસ ચડી ગયા છે અને તેલ પણ બહાર આવી ગયું છે। હવે તેમાં લીલું લસણ, લાલ મરચું, ભાજી મસાલો બધું મિક્સ કરી લઈએ। હવે તેમાં લાસ્ટમાં બટેટા એડ કરી દઈએ, બધું બરાબર મિક્સ કરી લઈએ। બટેટાને આ રીતે થોડા દબાવીને મિક્સ કરી લેવા। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે, હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈએ। ભાજી આપણને જે પ્રમાણે લિક્વિડ ગમે એટલું પાણી એડ કરી શકાય છે। ભાજીને આપણે 1 થી 2 મિનિટ માટે ચડવા દઈશું જેથી બધું જ તેલ બહાર આવી જાય। હવે લાસ્ટમાં તેમાં ધાણા એડ કરી દઈએ। મૈસૂર ભાજી તૈયાર છે, તેને આપણે નીચે ઉતારી લઈએ। મૈસૂર ભાજી એકદમ તૈયાર છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ। તેના ઉપર થોડું લીલું લસણ એડ કરી દઈએ। તો તૈયાર છે ઢોસા સાથે ખાઈ શકાય એવા મૈસૂર ભાજી। હવે આપણે ઢોસાનું પેપર બનાવીશું। બેટર બનાવવાની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે, તમે ત્યાંથી જોઈ શકો છો। હવે આ ઢોસા માટેનું બેટર તૈયાર જ છે, હવે તેમાંથી આપણે ઢોસા બનાવી તૈયાર કરીએ। હવે આપણે એક નોનસ્ટિક પેન લઈ તેમાં 1 ચમચી તેલ એડ કરી દઈએ, તેને કોટનના કપડેથી આ રીતે ફરતું તેલ લગાવી દઈએ। બીજા એક કપડાથી આ રીતે સાફ કરી લઈએ, ફરી થોડું તેલ નાખી અને ટીશ્યુ પેપરથી સાફ કરી લઈએ। અહીંયા મેં નોનસ્ટિક તવીનો ઉપયોગ કર્યો છે, તમે લોખંડની તવીનો ઉપયોગ કરશો તો વધારે ક્રિસ્પી બનશે। હવે આપણે ઢોસા માટે બેટર પાથરીશું, તેને આ રીતે આખી તવી પર સ્પ્રેડ કરી દેવું। ઢોસાનું લેયર બને ત્યાં સુધી પતલું રાખીશું જેથી કરીને તે વધુ ક્રિસ્પી બનશે। આ રીતે થોડો શેકાય અને જાળી પડે એટલે તેમાં લસણની ચટણી બનાવેલી છે, લસણ, લાલ મરચું અને તેલ નાખીને તેની ચટણી બનાવેલી છે તે એડ કરી દઈએ। આ ચટણી એડ ન કરવી હોય તો એકલું તેલ પણ નાખી શકાય છે। ગેસ આપણે મીડિયમ જ રાખીશું અને મીડિયમ ગેસ પર જ ઢોસાને શેકાવા દઈશું। આ રીતે ઢોસો થોડો શેકાશે એટલે ફરતી કિનારી જાતે જ ઉપર આવી જશે અને તે ઉખડી જશે। હવે આપણો ઢોસો એકદમ ગોલ્ડન ક્રિસ્પ થઈને તૈયાર થઈ ગયો છે, તમે
તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણા મૈસૂર ઢોસા. આ રીતે બીજા પણ ઢોસા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા મૈસૂર ઢોસા. તે ઉપરાંત સાથે ખાવાની નાળિયેરની ચટણી અને સાંભારની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે. તો ત્યાંથી તમે જોઈ શકો છો, જેથી તમને ઢોસા બનાવવામાં વધુ સહેલાઈ પડશે. આ રેસીપી તમને કેવી લાગી છે તે જરૂરથી જણાવજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.